હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મોસ્ટ રિક્વેસ્ટેડ રેસીપી મેદુવડા। મેદુવડા તમે બિલકુલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી ઘરે બનાવી શકો છો। તો મેદુવડાનું બેટર બનાવવાથી માંડીને તેલમાં ઉમેરવા સુધી બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આગળ વિડીયોમાં તમને જણાવીશ। મેદુવડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે। આ મેદુવડાને આટલા સરસ જાળીદાર અને ફ્લફી બનાવવા માટે આપણે આમાં ઈનો, બેકિંગ સોડા કે બેકિંગ પાવડરનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ। તો ચાલો જોઈ લઈએ મેદુવડાની રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। મેદુવડા બનાવવા માટે અહીં મેં 1 કપ અડદની દાળ લીધી છે। હું અહીં અડદની દાળને 3 થી 4 વાર ચોખ્ખા પાણીએ ધોઈ લઉં છું। દાળને મેં 3 થી 4 વાર ચોખ્ખા પાણીએ ધોઈ લીધી છે। હવે એમાં 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે દાળને ઢાંકીને 5 થી 6 કલાક માટે પલળવા દઈએ। તો 5 કલાક જેવું થઈ ગયું છે અને આપણી દાળ સરસ પલળીને ફૂલી ગઈ છે। તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ પલળીને ફૂલી ગઈ છે અને એકદમ સોફ્ટ બની ગઈ છે। આ રીતે આપણે દાળનું તોડીશું તો એકદમ આસાનીથી તૂટી જાય છે। હવે દાળમાં રહેલું બધું જ પાણી આપણે નિતારી દઈએ। તો દાળમાંથી મેં પાણી બધું જ કાઢી લીધું છે। હવે આપણે દાળને પીસી લઈશું। તો એ માટે અહીં એક મિક્સર જાર લઈશું અને એમાં આપણે અડધી દાળને ઉમેરી દઈશું। આપણે આમાં બિલકુલ પાણી એડ નહીં કરીએ। પાણી એડ કર્યા વગર જ દાળને પીસવાની છે અને જો તમારી દાળ ના પીસાતી હોય તો 1 થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું। તમે જોઈ શકો છો આપણી દાળ સરસ પીસાઈ ગઈ છે, એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે। હવે આપણે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈએ। હવે હું બાકીની દાળને પણ પીસી લઉં છું। તો આપણી બધી જ દાળ પીસાઈ ગઈ છે। તમે જોઈ શકો છો એકદમ ફાઇન દાળને પીસી લીધી છે। હવે આપણે આને ફેટવાની છે। આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં બેટરને ફેટી લઈશું। શરૂઆતમાં આ બેટર તમને થોડું થીક અને હાર્ડ લાગશે, પણ જેમ જેમ તમે એને ફેટશો એમ એ થોડું પતલું અને એકદમ ફ્લફી જેવું થઈ જશે। બેટરને એક જ ડાયરેક્શનમાં ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે અને આપણા મેદુવડા એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે। તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બેટર એક જ ડાયરેક્શનમાં ફેટવાનું। અને 7 થી 8 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે। તો તમારે 8 થી 10 મિનિટ જેટલું બેટરને ફેટવાનું છે। તો હવે આપણું બેટર મેદુવડા માટે પરફેક્ટ થયું છે કે નહીં એ ચેક કરીશું। તો એ માટે આપણે એક વાટકીમાં થોડું પાણી લઈશું અને એમાં થોડું આપણે આ બેટરને ઉમેરીશું। તો તમે જોઈ શકો છો આપણું બેટર પાણીમાં તરે છે। તો બેટર આ રીતે પાણીમાં ઉપર રહે એનો મતલબ કે આપણું બેટર મેદુવડા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે। જો તમારું બેટર પાણીના તળિયે બેસી જતું હોય તો તમારે ફરીથી 3 થી 4 મિનિટ ફેટી લેવાનું। હવે આપણે એમાં મસાલા કરીશું। તો એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈએ, અડધી ચમચી જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ એડ કરી દઈએ અને 1 લીલા મરચાંની ઝીણા સમારીને ઉમેરી દઈશું। તો હવે આપણે મસાલાને મિક્સ કરી લઈએ। પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે ડાયરેક્શનમાં આપણે બેટરને ફેટ્યું હોય એ જ ડાયરેક્શનમાં આપણે મસાલાને મિક્સ કરી લઈશું। તો આ રીતે મેં મસાલા બેટર સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે મેદુવડા બનાવીશું। તો એ માટે અહીં મેં પાણી લીધું છે। મેદુવડા બનાવવા માટે પહેલાં આપણે હાથને પાણીવાળા કરી લેવાના। પછી આપણે થોડું બેટર લઈશું અને આ રીતે બે હાથ વચ્ચે
આ રીતે બોલ જેવું બનાવી લેવાનું અને પાણીવાળા હાથ હોવાથી આપણું બેટર હાથ ઉપર ચોંટશે નહીં અને આ રીતે સરસ શેપ આપી દેવાનો। આ રીતે એકદમ સરસ ગોળ બની જાય પછી આપણે એમાં વચ્ચે હોલ પાડી દઈશું। હવે બીજા હાથમાં આપણે એને લઈ લઈએ અને એને આપણે તળવા માટે મૂકી દઈશું। તો અહીં મેં પહેલેથી જ ગરમ કરવા તેલ મૂકી દીધું હતું, એમાં આપણે આ મેદુવડાને ઉમેરી દઈશું। એ જ રીતે ફરીથી હાથ પાણીવાળા કરીશું। ફરીથી આ રીતે બોલ જેવું બનાવી લેવાનું, એનો શેપ આપી દેવાનો ગોળ, પછી વચ્ચેથી થોડું આ રીતે પ્રેસ કરીને દબાવવાનું અને વચ્ચે હોલ પાડી દેવાનું। આપણું મેદુવડું એકદમ સરસ તૈયાર થઈ જાય છે। એને આ રીતે આપણે હળવેથી તેલમાં ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। તો આ રીતે આપણે બધા મેદુવડા બનાવી લઈશું। અત્યારે આપણે મેદુવડાને ડિસ્ટર્બ નહીં કરીએ, એ જાતે જ ઉપર આવી જશે। તો આ રીતે મેદુવડા ઉપર આવી જાય પછી એને આપણે આ રીતે પલટાવી દઈશું અને પછી એને એ રીતે પલટાવીને સરસ ડાર્ક કલરના થાય, સોનેરી કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે। તો આ રીતે મેદુવડા ઉપર ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું। તો હવે આપણા મેદુવડા તળાઈ ગયા છે, એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। એ જ રીતે હું બીજા મેદુવડા બનાવી લઉં છું। તો જ્યારે પણ મેદુવડા બનાવીએ એ વખતે દરેક વખતે હાથને ભીના કરવાના અને આ રીતે આપણે થોડું ફરીથી બેટર લઈશું અને આ રીતે ગોળ બનાવીને વચ્ચે હોલ પાડી દેવાનું। હવે એને આપણે તળવા મૂકી દઈએ। તો આ રીતે હું બધા જ મેદુવડા બનાવી લઉં છું અને મેદુવડા મૂક્યા પછી એ જાતે જ ઉપર આવવા દેવાના અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું। તો તમે જોઈ શકો છો આપણા મેદુવડા એકદમ ફૂલેલા બનેલા છે। આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય પછી આપણે એને લઈ લઈશું। તો આ રીતે બધા જ મેદુવડા તૈયાર થઈ ગયા છે। તો આપણા મેદુવડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બનેલા છે। તો હું તમને બતાવું કે મેદુવડા કેટલા ક્રિસ્પી બનેલા છે, તમે એનો અવાજ સાંભળી શકો છો। અને મેદુવડાને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણા મેદુવડા એકદમ ફ્લફી અને એકદમ જાળીવાળા બનેલા છે। તો તમે જોઈ શકો છો આપણા મેદુવડા એકદમ જાળીવાળા અને એકદમ ફ્લફી અને સોફ્ટ બનેલા છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।